મોર્નિંગ એવરીવન, કેમ છો મિત્રો? હું છું તમારો હોસ્ટ અને દોસ્ત વીસી વ્લોગ્સ. ફરીથી આવી ગયો છું એક નવા વિડીયોની સાથે. તો મિત્રો, શું તમે આ ઉત્તરાયણમાં અમદાવાદમાં સારામાં સારો દોરો પાવાની જગ્યા ગોતી રહ્યા છો? તો તમે સાચી જગ્યાએ આવી ગયા છો. તો આજે આપણે આવી ગયા છીએ ધ હિંગળાજ પ્રોડક્ટ્સ, એટલે કે શાહપુરમાં આવેલી એક સરસ મજાની જગ્યા. ત્યાં તમને બરેલીનો સૌથી સારામાં સારો માંજો મળી જશે. તો હું અત્યારે આવી ગયો છું હિંગળાજ પ્રોડક્ટ શાહપુરમાં. તો ચાલો હવે આપણે જઈએ અંદર અને હું તમને અહીંયા અંદર જઈને બતાડું કે અહીંયા દોરો કેવી રીતે પવાય છે, કઈ કઈ વસ્તુનો યુઝ થાય છે દોરો પાવા માટે. તમામ ડિટેલ તમને મળશે મારા આ વિડીયોમાં. તો વિડીયો છે ને પહેલેથી લઈને છેલ્લે સુધી જોશો. પ્રાઇસ લિસ્ટ ને બધું તમને જણાવીશ. અહીંયા તમારે દોરો પાવો હોય તો કેટલા વાગે, કેવી રીતે આવવું, તમામ ડિટેલ્સ અને એડ્રેસ હું નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપી દઈશ. તો ચાલો જઈએ અંદર અને જોઈએ કે અહીંયા દોરો કેવી રીતે પવાય છે. હા, તો આપણી સાથે છે આ દિલીપભાઈ. દિલીપભાઈ, જણાવો, બરેલીનો માંજાનો જે આખો માવો તૈયાર કરવામાં આવે છે એ કેવી રીતે તૈયાર કરવામાં આવે છે? આ જો ભાઈ લો, આ ચોખ્ખો છે, આ ચોખ્ખો છે, આ કાચ છે, બરાબર, ચોખા છે, આ કાચ છે, આ કલર છે, અને આ કલર છે, આ ટીટીએમ છે, આ ટીટીએમ છે, સાબુ છે, આ સાબુ છે, આ સાગો છે, આ સાગો છે. આ બધું મિક્સ કરીને આખે આખો આવો ગઠ્ઠો બનાવવામાં આવે છે. બધું મિક્સ કરીને ગઠ્ઠો બનાવે, લુદ્દી બનાવે, લુદ્દી બનાવે, ગઠ્ઠાને લુદ્દી તરીકે ઓળખવામાં આવે છે. લુદ્દી બન જાય, થઈ જાય છે, લુદ્દી તૈયાર થઈ જાય છે, પછી અમે લોકોને ઘસવાના છે. અહીંયા પાછળ આવી રીતે છે ને, ઘસે છે. આ ચાંદભાઈ ઘસે. કેટલો ટાઈમ લાગે છે આખો દોરો પાકો થઈને બનાવવા માટે? આ 5000 વારમાં કમ અડધો કલાક લાગશે. અડધો કલાક લાગશે પાછો. ઓકે, થેન્ક યુ. હા, તો મિત્રો, આ તો આપણો વિડીયો કે જો તમારે બરેલીનો માંજો અમદાવાદમાં પાવો હોય તો એના માટેની બેસ્ટ જગ્યા કઈ છે. મેં તમને આખી જગ્યાની વાત કરી દીધી છે. હવે વાત કરીએ આ જગ્યાની ટાઈમિંગનો. તો આ જગ્યાનો ટાઈમિંગ છે સવારે 6 વાગ્યાથી લઈને રાત્રે અનલિમિટેડ ટાઈમ સુધી તમે અહીંયા આવી શકો છો. ખાલી સવારે ચાલુ થવાનો ટાઈમ છે 6 વાગ્યાનો. તો તમે 6 વાગ્યાથી લઈને રાત્રે ગમે ત્યારે આ જગ્યાએ આવીને તમે દોરો પાઈ શકો છો. અહીંની પ્રાઇસની ડિટેલ આપીએ તો કે 1000 મીટરનો પ્રાઇસ છે અહીંયા 60 રૂપિયા. અને કલર જે તમે પાછળ જોઈ શકો છો એ કલરમાં તમને અહીંયા એ દોરો મળશે. તો જો તમે અહીંયા સુધી આવી ગયા હોય અને વિડીયોની તમને રિલેટેડ તમારે દોરા પાવા માટેની સારામાં સારી ડિટેલ તમને મળી ગઈ હોય તો વિડીયોને લાઇક કરવાનું ન ભૂલતા, વધુને વધુ શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આપણે રિલેટેડ વિડીયો આવતા રહેશે.